નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2022ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના સુરજ ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર જે છે તે નિર્માણ પામ્યું છે. અહીંયા દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. તે નિમિત્તે અહીંયા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પૂજ્ય જયદેવ બાપુ તથા શ્રી જગન્નાથભાઈ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. તો આવો નિહાળીએ શ્રી લક્ષ્મીનારાયણ મંદિર સુરત. થેન્ક યુ.
મારું નામ સાધુ જયદેવજી ગોવિંદરામ. બાપુ આ મંદિર કોનું છે અને કઈ જગ્યાએ બન્યું છે એની માહિતી આપો. હા, અમારું ગામ સુરત, અમે એના વતની જ છીએ. અમારો જે 282 પરગણાના અમે સાધુ છીએ, એટલે અમારા અહીંયા શિષ્યો હોય, પરંપરાગત અમે એમના કુલના ગુરુ છીએ. એટલે અમારે એ નિમિત્તે અહીંયા મંદિરની સ્થાપના હોય તો મારું મંદિર નહોતું, કારણ મકાનો હમણાં નવા બનાવ્યા, એટલે અમારી પાસે જગાનો અભાવ હતો ત્યાં, એટલે અમે અહીંયા બનાવ્યું કે અમારા શિષ્યો અહીં આવી શકે, અમે કોઈ ઉત્સવ ઉજવીએ એની, કારણ કે સમૂહ અહીં એકત્રિત કરવો પડે અમારે. હવે એ રીતે અમે બધા અહીંયા જ્યારે મળીએ ત્યારે ગુરુભાવ પ્રદર્શિત થાય. અમારી પાસે ગુરુ પૂર્ણિમા હોય, કોઈ વાર તહેવાર હોય, એ નિમિત્તે અમે સૌની સાથે હળી મળીને આવા બધા ઉત્સવો ઉજવીએ. મંદિરમાં કોણ બિરાજમાન થશે? આ બિરાજમાન થશે આમાં શ્રી લક્ષ્મીનારાયણ. આમ તો ખાલી અમારો વિષ્ણુ એકલા ભગવાનનો ફોટો હતો વિષ્ણુજીનો, એટલે અમે અત્યારે લક્ષ્મીજી સાથે ભગવાનને પધરાવ્યા, એટલે અમારી ઈચ્છા કે લક્ષ્મીનારાયણનું મંદિર, આ નામ એનું શ્રી લક્ષ્મીનારાયણ મંદિર. કેવી રીતે પ્રેરણા મળી સાહેબ આ મંદિર બનાવવા? હા, પ્રેરણા એટલા માટે કે અમે સાધુ છીએ, અમે લોકોને ઉપદેશ આપીએ, અમે ભક્તિ માર્ગ લોકોને દોરવાનો પ્રયત્ન કરીએ. હવે એ રીતે જ્યારે અમે અમારા શિષ્યને સમજાવીએ, એટલે પ્રભુ વિશેની જ્યારે અમને માહિતી મળે, લોકો એકત્રિત થાય, પ્રેમ અને સહકાર વધે. એ રીતે અમે જ્યારે એમની સાથે મળીને આ વાત કરતા હોઈએ ત્યારે બેસવા માટેની જગ્યા જોઈએ, અમારું મંદિર બતાવવું પડે. એટલે એ રીતે અમને પ્રેરણા મળી કે અમારી પાસે મંદિર તો હોવું જરૂરી, કારણ કે સાધુ છીએ, એટલે અમારું વારસાગત આ તો છે શિષ્યગણ, એટલે એની સાથે અમે સંકળાયેલા હોવાના કારણે અમે અહીંયા મંદિરની ઉપાર્જન કર્યું. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, શું શું કાર્યક્રમોના 2 દિવસ આયોજન કર્યું? હાજી, અમારો 282 પરગણું છે અમારું, એમાં અમારો ગુજરાતની અંદર આખો સમૂહ છે. અમારો ગુજરાત રામાંદર સાધુ સમાજ છે, એની અંદર આ 282 અમારો એક એનો ભાગ છે, બરાબર. એટલે અમે બધા જ્યારે મળીએ એટલે એની અંદર બધા સાધુઓ સાથે મળ્યા હોઈએ, એટલે એના રીતે અમે આ સાધુ મળીને પછી અમે એના મંદિરની તૈયારી કરી, અને મંદિરની અંદર અમારા સાધુઓ જ્યારે મળે એટલે એની અંદર શું થાય કે 2 દિવસનો પ્રોગ્રામ રાખ્યો. આગલા દિવસે અમે શોભાયાત્રા, ભગવાનની શોભાયાત્રા નિયમ પ્રમાણે કાઢવી પડે, અને એ રીતે અમે શ્રી લક્ષ્મીનારાયણનું બંનેની મૂર્તિ લઈને પછી અમે ગામની અંદર પ્રદક્ષિણા કરી, શોભાયાત્રા કરી, અને એ રીતે હા, એટલે સંતોના સામે અમારી સાથે અમારા સાધુઓ આવ્યા બધા હોય, બીજા અમારા સગાવાલા હોય, એ સાધુનો આખો સમૂહ એની સાથે મળ્યો, અને એ રીતે અમે શિષ્યો સાથે મળીને પછી અમે ગામની પ્રદક્ષિણા કરી અને ભગવાનના દર્શન લોકોને કરાવ્યા, અને ગામની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે એટલા માટે પ્રભુના પગલાં પડે અને આ ઉત્સવ સારી રીતે થાય એટલા માટે અમે પહેલા દિવસે શોભાયાત્રા કરી. હવે આજે અમારા જ્ઞાતિ રિવાજ મુજબ અમારા સાધુઓને અમે ચાદર ઉડાડીશું, અને એ રીતે અમે એમનું સન્માન કરીશું. શિષ્યગણ આવ્યા છે, એ અમને કંઈ ભેટ પૂજા કરશે, એટલે એ રીતે એકબીજાની સાથે અરસપરસ મળીને આ કાર્યક્રમની ઉજવણી 2 દિવસ માટે રાખી. અને જમણવાર આજે રાત્રે ભગવાનનો પાઠ હતો, રામદેવનો 33 જ્યોતિનો પાઠ હતો. એ પાઠની અંદર બધા સૌ દર્શન કરે, ભજનવાણી ચાલે, સત્સંગ ચાલે, અને સંતવાણીનો કાર્યક્રમ એ રાખ્યો હતો. નમસ્કાર બાપુ, શું નામ છે આપનું? મારું નામ જગન્નાથજી સાધુ છે. બાપુ, કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બની રહેશે આ મંદિર? અહીંયા અમારા સેવકગણ, સમાજના માણસો, આજુબાજુની વસ્તી અહીંયા આવશે, બેસશે, એમને અમે આધ્યાત્મિક જ્ઞાન આપીશું, સંસ્કારનું સિંચન થાય, સારા વાંચન પુસ્તકો મૂકીએ કે જેથી લોકો આગળ આવી શકે, સમાજમાં જાગૃતિ આવે, એવી અમે પ્રેરણા કરવા ઈચ્છીએ છીએ. નમસ્કાર સાહેબ, આ પ્રસંગ વિશે આજે શું જણાવવા માંગશો? કેવો અનેરો આનંદ છે અહીંયા સુરત ગામમાં? ભગવાન વિષ્ણુ મંદિરનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેમાં ભગવાન વિષ્ણુ, ગણપતિ, આ તમામ મૂર્તિઓનું અહીંયા પ્રતિષ્ઠાન કરવામાં આવે છે. પૂરા સુરત ગામ તરફથી, સુરત તાલુકો જોટાણા કડી વિભાગ તરફથી આજે તમામે તમામ જાતિના લોકો અહીંયા આવ્યા છે, અને ખૂબ આનંદથી આ ઉત્સવને ઉજવી રહ્યા છે. આ ઉત્સવની અંદર તમામ લોકોએ સ્વૈચ્છિક ભાગ લીધો છે. સ્વૈચ્છિક ભાગ લઈને છેલ્લા 2 દિવસથી જે રીતે સંત સમાગમ, સંતોનો આશીર્વાદ આ તમામ મળી આજે આપણે જોઈ રહ્યા છીએ કે ભોજન અને ભંડારો આ તમામ વસ્તુમાં લોકો આનંદિત છે, લોકોને સંતોષ છે.